હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે નેચરલ મેંગો આઈસક્રીમ બનાવશું, જેમાં આપણે કોઈ પણ કલર કે એસેન્સનો યુઝ નહીં કરીએ તો પણ એનો ટેસ્ટ માર્કેટથી પણ એકદમ સરસ આવશે। એને બનાવવો ખૂબ જ ઇઝી છે, તો ચલો એ માટેની આપણે સામગ્રી જોઈ લઈએ। મેંગો આઈસક્રીમ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી વ્હીપ ક્રીમ લીધી છે। આ મેં રીચની સન વ્હીપ લીધી છે। તમે ચાહો તો અમૂલની ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો, પણ વ્હીપ ક્રીમથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે આઈસક્રીમનો, અને આઈસક્રીમ ક્રીમી પણ બનશે। આમે 2 મોટી સાઇઝની આફૂસ કેરીને મોટા ટુકડામાં કાપી લીધી છે। આપણે એને મિક્સરમાં પીસીને પ્યુરી બનાવવાની છે। આમે 1/2 કપ જેટલી દળેલી ખાંડ લીધી છે। ઓલરેડી આપણી જે વ્હીપ ક્રીમ છે એ સ્વીટ છે, એટલે મેં બસ 1/2 કપ જ લીધી છે, અને કેરીમાં પણ મીઠાશ હોય છે। આમે 1/2 કપ જેટલું ઠંડુ દૂધ લીધું છે। તો સૌથી પહેલાં આ કેરીને આપણે મિક્સરમાં વગર પાણીએ પીસીને પ્યુરી બનાવશું। તો તમે જોઈ શકો છો કે કેરીની મેં પ્યુરી બનાવી લીધી છે, અને આપણે આને પીસતી વખતે સહેજ પણ પાણી યુઝ નથી કરવાનું, વગર પાણી એમનેમ જ પીસવાનું છે। તો હવે આપણે ક્રીમને વ્હીપ કરી લઈએ। મેં કાચનો એક બાઉલ લઈ લીધો છે, અને આની નીચે એક મોટા વાસણમાં થોડાક બરફના ટુકડા નાખી દીધા છે। એવું કરવાથી આપણી જે ક્રીમ છે એ ખૂબ જ જલ્દી ઓછા સમયમાં વ્હીપ થઈ જશે। તો હવે આ વ્હીપ ક્રીમ પણ મેં બાઉલમાં નાખી દીધી છે। આપણે આને ઇલેક્ટ્રિક હેન્ડ બીટરથી વ્હીપ કરવાની છે, અને આ ક્રીમ પણ મેં ઠંડી લીધી છે, અને આ બાઉલને પણ મેં ઠંડો કરી લીધો છે ફ્રીજમાં મૂકીને। બધી વસ્તુ આપણે ઠંડી જ લેવાની છે। તો આ ક્રીમને આપણે સૌથી પહેલાં લો સ્પીડ પર 2 થી 3 મિનિટ માટે વ્હીપ કરીશું। 2 થી 3 મિનિટ પછી આપણે એને ફાસ્ટ સ્પીડ પર વ્હીપ કરવાની છે। તમે જોઈ શકો છો બસ 2 જ મિનિટ મેં આને વ્હીપ કરી છે, અને આપણી ક્રીમ થોડીક ગાઢી થઈ ગઈ છે, પણ આપણે આને હજી વધારે ફેંટવાની છે, જેથી એ સોફ્ટ પીકમાં આવી જાય। તો હું આને 5 મિનિટ હજી વ્હીપ કરીશ। મેં આને બસ 3 મિનિટ હજી વ્હીપ કરી છે, અને તમે જોઈ શકો છો કે આપણી ક્રીમ એકદમ સોફ્ટ પીકમાં આવી ગઈ છે। એટલે કે આ એટલી ગાઢી થઈ ગઈ છે કે આપણે આને આ રીતે નીચે પાડી અને એ પડે નહીં। તો આટલી ગાઢી થાય ત્યાં સુધી આપણે આને ફીણવાની છે। જો તમે નીચે બાઉલમાં બરફ નહીં મૂકો તો એને ફીણવામાં વધારે સમય લાગી શકે છે। બરફ મૂકવાથી જલ્દી વ્હીપ થઈ જાય છે। તો હવે આ મેંગો પ્યુરી જે બનાવી હતી એ આપણે આમાં નાખી દઈશું। હવે આપણે એમાં દળેલી ખાંડ નાખશું, દૂધ નાખશું। હવે બધું એક વખત ચમચીથી જ મિક્સ કરી લેશું। તો હવે આપણે એને ઇલેક્ટ્રિક બીટરથી સહેજ મિક્સ કરી લેશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય। હવે એને વધારે નથી ફીણવાનું। મેં બસ 30 સેકન્ડ જ એને મિક્સ કર્યું છે, અને કેટલો સરસ યલો કલર પણ આવી ગયો છે। તો હવે આપણે આને કોઈ ડબ્બામાં ભરી લઈશું। મેં એક એરટાઇટ કન્ટેનર લઈ લીધો છે, તો એમાં બધું જ આઈસ્ક્રીમનું મિશ્રણ આપણે નાખી દઈશું, અને એને પછી આપણે 5 થી 6 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકવાનું છે। તમે ચાહો તો આ ડબ્બાની ઉપર ક્લીન રેપ લગાવી શકો છો, પણ એમને પણ એમાં કોઈ જ આઈસ ક્રિસ્ટલ નહીં આવે। તો હવે આ ડબ્બાને આપણે સહેજ ટેપ કરી લેશું, અને હવે આપણે આની ઉપર લીડ લગાવીને એને ફ્રીઝરમાં 5 થી 6 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું। પાંચ કલાક થઈ ગયા છે, આને ખોલી લેશું। જુઓ કેટલો સરસ આપણો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે। તો હવે આપણે આને સ્કૂપરથી કાઢી લઈશું। જો તમને આ વધારે હાર્ડ લાગે તો તમે 10 મિનિટ એને એમ જ બહાર રહેવા દો, તો ઇઝીલી નીકળી જશે। આ આઈસ્ક્રીમને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। આ જુઓ કેટલો સરસ ક્રીમી આઈસ્ક્રીમ બન્યો છે આપણો। આ આઈસ્ક્રીમની ઉપર જે ક્રેક્સ આવી છે એ બતાવે છે કે આ કેટલો ક્રીમી બન્યો છે, અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો આપણો મેંગો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો છે, અને આપણે ચોપ કરેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ। જો તમે આ આઈસ્ક્રીમ એક વખત ઘરે બનાવશો તો પછી ક્યારે પણ માર્કેટથી આઈસ્ક્રીમ નહીં ખરીદો, કારણ કે માર્કેટની કમ્પેરમાં આ ટેસ્ટી તો છે જ, અને ખૂબ જ સસ્તો પણ પડે છે, અને એકદમ ઓછા સમયમાં વધારે ક્વોન્ટિટીમાં આઈસ્ક્રીમ બની જાય છે। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।